નમસ્કાર મિત્રો, શુભ સવાર થઈ ગઈ છે, થઈ ગઈ છું તૈયાર. આજે થોડું કામ મૂક્યું દ્રષ્ટિ માટે અને મારું કરીને નીકળું છું જ્યાં કામે દર વખતે કહી રહી છું કે ઓફિસે જઈ રહી છું. તો આજે જ્યાં વહેલું જવું છે, ફીલ્ડમાં જવું છે. નખત્રાણા તાલુકો અને માંડવી તાલુકાના અમુક ગામો કવર કરવા છે. એટલે સમજી લો, જો ક્યાંક મને સમય મળશે તો તમને કંઈક નવું બતાવી શકીશ. અગર નહીં થાય તો તમને એક સરસ મજાનું સુંદર શાકની ટિપ્સ આપીશ અને તમને મજા પણ આવશે. બરાબર ને? તો નીકળી આજ અહીંથી રૂટિનમાં, એટલે ઘરની કામ કે કાંઈ કોઈ દિનચર્યા આજ નહીં બતાવી શકાય, કારણ કે મને જવું છે ફિલ્ડમાં. અને જે સબ્જીની રેસીપી છે ને એ તમને સરસ રીતે બતાવીશ. વિડીયો છેલ્લે સુધી જોજો, તમને મજા આવશે એકદમ. તો ચલો નીકળીએ કેએમએસની ઓફિસેથી નખત્રાણા બાય માંડવી ગામડામાં. ચલો કરીએ મોજ અને મળીએ જૂની બેનપણીઓને અને બીજી નવી બેનપણીઓ પણ કરશું. જે નવા ચૂંટાઈને આવ્યા છે ને સરપંચ બહેનો, એમને મળવા જઈ રહી છું. આ મારો રસનો વિષય છે, મને ખૂબ મજા આવે છે નવી સરપંચ બહેનો સાથે મળવાનું, એમની સાથે કામ કરવાનું અને એ લોકોને જાણવાનું કે એને સરપંચ બનીને એને શું લાગી રહ્યું છે અને એને શું મદદની જરૂર છે. અને મને લાગે છે મોટું ગ્રુપ બનવું જોઈએ સરપંચ બહેનોનો. તો ચાલો નીકળીએ સરપંચ બહેનોને મળવા. પર્સ લઈ લઉં, નહીં તો રહી જશે, એટલે નંબર પણ રહી જશે બહેનોના અહીંયા ને અહીંયા. શાક બનાવવા માટે સિંગદાણા મેં શેકવા માંડી છું. પહેલાં આપણે સિંગદાણાને શેકી લઈશું. અધકચરા શેકાઈ જાય એટલે આપણે ઠાલવી લઈશું બીજા વાસણમાં અને અધકચરા એને વાટી લઈશું. પણ અહીં જો નિવાન કેવો સરસ રમે છે, તમે જોજો. મને મજા આવી ગઈ, વચ્ચે જોવા જાઉં છું નિવાનને, અને કેવો સરસ બોલે છે. એટલે શાક મૂકીને પણ જોવા જઈશ. તો હવે દાણાને હું અધકચરા વાટી લઉં. અને ખાંડાઈ જે ગયા એટલે હવે જો આનાથી અધકચરા વાટી લીધા. અને હવે મૂકીએ તેલ આપણે વઘાર માટે. અહીં 3 ચમચી મેં તેલ લીધું છે વઘાર માટે. આપણું તેલ ગરમ થશે ત્યાં સુધી આપણે મસાલો તૈયાર કરી લઈએ. મસાલા માટે મેં જો આખી કટોરીથી થોડુંક ઓછું એવું દહીં લીધું છે. બહુ ખાટું નહીં લેવાનું દહીં, નહીં તો મજા નહીં આવે. ભલે સાવ મોળું ન હોય, પણ એની અંદર 2 ચમચી મરચાં નાખ્યા. સ્વાદ અનુસાર નાખજો તમે જે ખાતા હોય એ પ્રમાણે. અને 2 ચમચી ધાણા જીરું પાવડર, 1/2 ચમચીથી વધુ આપણે નાખીએ છીએ હળદર. અને એને સારી રીતે મિક્સ કરી લેશું. આ મિક્સ કરી લેશું ત્યાં સુધી આપણું તેલ પણ ગરમ થઈ જશે. અને એની અંદર આપણે નાખ્યું થોડીક કસૂરી મેથી. તમારી પાસે ન હોય તો એને સ્કીપ કરી શકો છો. એમ નાખી તો થોડીક મજા આવે છે. એને સારી રીતે હલાવી લીધી. અને આપણું તેલ ગરમ થઈ જવા આવ્યું છે. હવે તો એમાં નાખીએ આપણે રાઈ. રાઈ તતડી જશે એટલે નાખશું જીરું. એક ચમચી જીરું નાખ્યું. હિંગ નાખશું 1/2 ચમચી. હવે એની અંદર લીલા મરચાં અને સાંતળી લઈશું થોડા. એના ઉપર નાખ્યું કાંદું, ડુંગળી. થોડીક વાર આપણે ડુંગળીને પકાવી લઈશું. એને મેં એકદમ ઝીણી બારીક કાપી રાખી હતી. ડુંગળી આપણી પાકી જવા આવી છે. જો કલર બદલી ગયો છે. હવે એની અંદર આપણે નાખશું ટામેટું. ટામેટાની ગ્રેવી પણ તમે નાખી શકો, ડુંગળીની પણ ગ્રેવી કરી શકો. પણ થોડીક અધકચરી હોય ને ગ્રેવીથી થોડીક જાડી તો મજા આવે છે ખાવાની આમાં.
અને મેં ટમેટું પણ એ પ્રમાણે જ કર્યું છે, સાવ ગ્રેવી નથી કરી. તો હવે આપણે ટામેટાને પણ થોડીક વાર પકાવી લઈશું અંદર. પાકી જવા આવ્યું છે એટલે જો કડાઈને મૂકી દે છે, હલાવતા જશું એટલે છૂટું પડતું જશે. હવે એની અંદર નાખી દઈએ આપણે દહીં સાથે મસાલો તૈયાર કર્યો તો એ, અને વાટકાને વીછળીને અંદર નાખી દઈશું. થોડુંક પાણી જોઈશે કારણ કે સિંગદાણા નાખશું ને એટલે ચૂસી જશે, એટલે વાટકોનો ચોખ્ખું પણ થઈ જશે અને થોડુંક પાણી જોઈશે હજુ પણ. આ શાક બહુ જ સરસ લાગે છે. બધા શાકમાંથી કંટાળીએ ને ત્યારે આ શાક ખાવાની ખૂબ મજા આવે. અને આને પણ સારી રીતે પકાવી લેશું આપણે. જો એમાં સરસ બબલ્સ આવવા લાગ્યા છે અને એકદમ ઉકળી રહ્યું છે. સ્વાદ અનુસાર નમક નાખવાનું અંદર, અને પછી સહેજ ટેસ્ટ કરી લઈએ. આ કઢી જેવું ઉકળતું પાણી કેવું સરસ લાગે છે. હવે નાખી દઈએ આપણે સિંગદાણા, અને સિંગને ચડવા દઈશું થોડીક વાર. આપણા સિંગદાણા બફાઈ ગયા. તો એ મેં જો સિંગદાણા જલ્દી જ થઈ જાય છે કારણ કે હું સિંગદાણા મેં અડધા નાખ્યા છે, અડધા રાખી મૂક્યા છે. બીજી વાર કરવું હોય તો આપણે શેકવાની કૂટવાની માથાકૂટ ન રહે. હું તો આવું રાખું, ભેગું કરી નાખું પછી રાખી દઉં. ક્યારેક ઓફિસેથી મોડી વહેલી આવું તો તરત કરવા થાય. અને એની અંદર નાખ્યા મેં ગાંઠિયા. હવે આપણે દહીં સાથે ગાંઠિયાને નાખીને તો દેશી કઢી થાય ને એટલો મસ્ત ટેસ્ટ આવ્યા ગાંઠિયાનો. તમે ક્યારેક કરી જોજો, ખૂબ મજા આવશે. અને હવે અમે છે ને બધા વાતો કરી છે, સાંભળજો વિડીયોની. મારા નણંદને બધા જમવા બેઠા છે, એમને પીરસું છું આગળ, એટલે એના વચ્ચે હું નહીં બોલું. ખૂબ મજા આવે છે. કયો વિડીયો ચાલ્યો ન ચાલ્યો, મીઠાઈ કેવી લાગી એની સાથે મીઠાઈ મેં પીરસી છે આજે. વધુ હાલે બહુ જ વેસ્ટમાંથી બેસ્ટ બનાવીને છે. હા, એ વેસ્ટમાંથી. હા, મહેમાન થયા ખાઈને રાજી. હું કાક હતો ટાઈટલ લીધો તો. આ મીઠાઈ કેવી થઈ યાર કેજો. શું એમાં રો મટીરિયલ શું એમાં? બેસન ને કોકું ને માવાની જગ્યાએ પેંડા. હાડી વેસ્ટમાંથી બેસ્ટ. સવારે નીકળ્યા એ તમને મેં વિડીયો બતાવ્યો ને. હવે ગઈ આવી પછી ગઈ હતી બજારમાં, દ્રષ્ટિ મારથી પહેલાં ગઈ હતી. આ બધું કંઈક લઈ આવી છે એનું કટલેરીનું. આ લાગે છે મારી માટેનો બ્લાઉઝ પીસ, સાડી માટેનો બ્લાઉઝ, જૂતિયા, દોરી, શાક બકાલું, એના પપ્પા માટે કમરનો પટ્ટો. તાર પપ્પાનો હોય ને? એક ઘરમાં શું ન જોઈએ એ જ સમજાતું નથી. કેટલું જોઈએ ને કેટલું ન જોઈએ. બધી સબ્જી અલગ અલગ પ્રકારની. બજારમાં ગઈ તો ફોલોઅર્સ મળ્યા જૂના, અને મને બોલાવે એટલે હું તો ઓળખું નહીં, એટલે સામે મળ્યા. મને કે આવો એટલે મને લાગ્યું કે મારા ફોલોઅર્સ હશે, એટલે ત્યાં ગઈ એટલે મને કીધું કે તમારો વિડીયો જોઉં છું, મજા આવે છે. તો ધન્યવાદ એ બેનને પણ આપણે કહીએ અહીંયાથી. અને તમને આગળ શાકનો વિડીયો પણ આપ્યો છે, સબ્જીનો. જ્યારે કંઈ પણ ઘરમાં શાકભાજી ન હોય ત્યારે બનાવી શકાય. અગર શાકભાજીથી કંટાળી ગયા છીએ, કઠોળથી પણ કંટાળી છીએ, એમાં કઠોળ નથી, તો એ તમને કેવો લાગ્યો? જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વધુને વધુ શેર કરજો. ને હજુ સુધી મારું ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો કરી લેવા વિનંતી છે. શાક બકાલાને ધોઈ લઈને સાચવી લઈને કરી વિડીયોનું એન્ડિંગ. તો ધન્યવાદ. એ દાણાદાર છે એમાં જો છે ધાણા દાળ, દ્રષ્ટિની પ્રિય પસંદ ધાણા દાળ. અમારા બાજુમાં મજારની કેબિન બંધ હતી ને એટલા મેં આજે મોટું પેકેટ લીધું.
ધાણા દાળ જોઈએ એમ ને હમ ધાણા દાળ નથી તો વળી બીજું કાંઈક ઈચ્છા થાય ખાવાની એટલે ધાણા દાળ ખાધે રાખવાની મોટું પેકેટ પણ ખાઈ જશે અઠવાડિયું નહીં લાગે એને ખાતા એને